નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર ગ્રાફ ટ્રાવેલ્સરમાં આપણી સેકન્ડ ટેકનિક આવે છે DFS. DFS શું છે, કઈ રીતનો અલ્ગોરિધમ વર્ક કરે છે ગ્રાફની અંદર, અને એનું એક્ઝામ્પલ છે એ આ વિડીયોની અંદર જોશું. તો આપણે સ્ટાર્ટ કરીએ. DFS મીન ડેપ્થ ફર્સ્ટ સર્ચ. આ એનું ફૂલ ફોર્મ છે, એ ખાસ યાદ રાખવાનું છે, ડેપ્થ ફર્સ્ટ સર્ચ. સેકન્ડ પોઈન્ટ આવે છે પ્રોડ્યુસ સ્પાનિંગ ટ્રી એઝ અ ફાઇનલ રિઝલ્ટ ઇઝ ગ્રાફ વિધાઉટ લૂપ્સ. તમને એવો સ્પાનિંગ ટ્રી જનરેટ કરીને આપશે રિઝલ્ટની અંદર જે વિધાઉટ લૂપ્સ છે એ બનેલો હશે ગ્રાફ. બરોબર. અને થર્ડ પોઈન્ટ આવે છે કે આ જે કોન્સેપ્ટ છે આખો ડેપ્થ ફર્સ્ટ એ યુઝ કરશે સ્ટેકનો. સ્ટેક અને ક્યુ છે એ આગળ પણ આવશે ડિટેલની અંદર ડેટા સ્ટ્રક્ચરમાં, ત્યારે હું તમને આખું આ વસ્તુ ડિટેલની અંદર સમજાવી. અત્યારે ખાલી યાદ એટલું રાખવાનું કે સ્ટેક છે એ વર્ક કરશે તમારું લીફો ઉપર, લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. જે છેલ્લે આવ્યો તો એને પહેલાં ઘરે મોકલી દેવાનો. બરોબર છે. આ એક ખાસ વસ્તુ છે યાદ રાખવાની. સ્ટેકમાં આવશે લીફો લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. ત્યારબાદ DFSની અંદર આપણે એનો અલ્ગોરિધમ જોઈએ છે. એકદમ ઇઝીમાં ઇઝી સ્ટેપ્સ. એકવાર મગજમાં બેઠી ગયા તો DFSમાં તમને ગમે એટલા ગ્રાફ છે એ બનાવવાના આપે તો આરામથી તમે DFSમાં તમે કન્વર્ટ કરી શકો. ફર્સ્ટ સ્ટેપ આવે છે ડિફાઇન સ્ટેક. જેમ તમે ક્યુની આની પહેલાંનો જે DFS જોયું એમાં શું બનાવતા હતા, તો કે ક્યુ બનાવતા હતા. આની અંદર બનાવવાનું થશે સ્ટેક. મારો સ્ટેક છે એ ડિફાઇન થઈ ગયો. પછી એના પછી નેક્સ્ટ સેકન્ડ સ્ટેપ આવે છે કે એક મારો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એ નક્કી કરવાનું. ત્યાંથી મારો કાર્યક્રમ છે એ બધો ચાલુ થશે. અને એ જે મારો સ્ટાર્ટિંગ પોઈન્ટ નક્કી થશે એને હું મારા સ્ટેકની અંદર મૂકી દઈશ. એટલે આમાં લખેલું છે પુશ ઇટ ઓન ટુ ધ સ્ટેક. સિલેક્ટ એની વર્ટેક્સ એઝ અ સ્ટાર્ટિંગ પોઈન્ટ ફોર ટ્રાવેલ્સર, વિઝિટ ધેટ વર્ટેક્સ એન્ડ પુશ ઇટ ઓન ટુ ધ સ્ટેક. તમારે ક્યાંક રસ્તે જવું હોય તો ક્યાંકથી હાલવાનું સ્ટાર્ટ તો કરવું પડે ને, આની અંદર આ રીતના સ્ટાર્ટિંગ થશે. થર્ડ સ્ટેપ આવે છે visit any one of the adjacent vertex of the vertex which is at top of the stack. બરોબર. હવે ટોપમાં સૌથી પહેલી વેલ્યુ કઈ હશે કે આપણે સ્ટાર્ટિંગ કર્યું એક આપણા સ્ટાર્ટિંગ પોઈન્ટથી, એની સાથે જે કનેક્ટેડ હશે, બરોબર, એ બધાની વર્ટેક્સ ઇઝ વિઝિટ કરવાની. બરોબર. વિચ ઇઝ નોટ વિઝિટેડ પુશ ઇટ ઓન ટુ ધ સ્ટેક. બરોબર. હવે માની લો કે મેં અહીંથી રાજકોટ જવું છે, મારે સ્ટાર્ટિંગ કર્યું અમરેલીથી. બરોબર. અમરેલીથી જેટલા રસ્તા છે એ રસ્તાના લિસ્ટ આઉટ મેં એક કર્યા. બરોબર. કેમાં? તો કે થર્ડ પોઈન્ટમાં. પહેલાં મેં મારું સ્ટેક ડિફાઇન કર્યો, બીજા સ્ટેપમાં સ્ટાર્ટિંગ પોઈન્ટ નક્કી કર્યું, પછી એને રિલેટેડ જેટલા રસ્તા હતા એ રસ્તાની અંદર મેં મૂકી દીધા થર્ડ પોઈન્ટ. એટલે લખેલું છે વિઝિટ વન ઓફ ધ એડજેસન્ટ વર્ટેક્સ ઓફ વર્ટેક્સ વિચ ઇઝ ટોપ ઓફ ધ સ્ટેક. ટોપમાં આપણી કઈ વેલ્યુ હશે તો કે સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણો. બરોબર. એને રિલેટેડ જે કંઈ હશે એ બધાને વિઝિટ કરવાના. એટલે જો લખેલું છે થર્ડ સ્ટેપ વિઝિટ એની વન ઓફ ધ એડજેસન્ટ વર્ટેક્સ ઓફ ધ વર્ટેક્સ વિચ ઇઝ એટ ટોપ ઓફ ધ સ્ટેક વિચ ઇઝ નોટ વિઝિટેડ એન્ડ પુશ ઇટ ઓન ટુ ધ સ્ટેક. એને બધાના રસ્તાને બધાને એક ઓલામાં સ્ટેકની અંદર નાખી દેવાના. આ થયું આપણું થર્ડ સ્ટેપ. ત્યાર પછી આવે છે ફોર્થ સ્ટેપ. હવે આ જ રીતનું ચાલ્યા કરશે. રિપીટ સ્ટેપ 3 until there are no new vertex to be visited from the vertex on top of the stack. જ્યાં સુધી હું રાજકોટ નહીં પહોંચું ત્યાં સુધી આ જે સ્ટેપ છે 3 એ ચાલુ રહેશે. બરોબર. આગળ તમે એક્ઝામ્પલ જોશો ને એટલે તમને વધારે આઈડિયા આવશે. અત્યારે ખાલી યાદ રાખવાનું છે કે સ્ટેપ 3 છે ને એ રિપીટ થશે જ્યાં સુધી તમને તમારા ટોપ ઓફ ધ સ્ટેકમાં બધું વિઝિટ નહીં કરી લ્યો ને ત્યાં સુધી. પછી આવે છે ફિફ્થ સ્ટેપ કે નો ન્યૂ વર્ટેક્સ ટુ બી વિઝિટેડ, યુઝ બેક ટ્રેકિંગ એન્ડ પોપ વન વર્ટેક્સ ફ્રોમ ધ સ્ટેક. બરોબર. મેં મારા સ્ટેકની અંદર 3 રસ્તા નાખી દીધા તો આપણે પહોંચી ગયા, આપણે જવાનું હતું ત્યાં. પછી 1 by 1 છે ને હું બેક ટ્રેકિંગ કોન્સેપ્ટ આની અંદર ખાસ યાદ રાખજો. DFSની અંદર યુઝ થશે બેક ટ્રેકિંગ કે 1 by 1 પાછું છે ને બધું ડિલીટ કરવાનું સ્ટાર્ટ થશે તમારા સ્ટેકની અંદર. પોપ એટલે ડિલીટ કરવું, એ એક ખાસ યાદ રાખજો. 1 by 1 વર્ટેક્સ છે
બરોબર એ ડિલીટ કરવાનું સ્ટાર્ટ કરશે અને જ્યાં સુધી એ મારો સ્ટેક છે એ ખાલી નહીં થાય ત્યાં સુધી 3, 4 અને 5 સ્ટેપ છે એ ચાલુ રહેશે. પછી તમારા છઠ્ઠા સ્ટેપ ઉપર આવશે ને બધું ખાલી થશે. પછી 7 નંબરના સ્ટેપ્સમાં તમને ફાઇનલ સ્પાનિંગ ટ્રી છે યુઝિંગ DFS તમને જોવા મળશે. આ થયું આખો અલ્ગોરિધમ. ત્યારબાદ આપણે DFSનું એક એક્ઝામ્પલ જોઈએ એટલે તમને લોકોને વધારે આઈડિયા આવશે. ખાસ એમાં યાદ રાખવાનું લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. છેલ્લે આવ્યો હશે એ પહેલાં ઘર ભેગો થશે. ફર્સ્ટ સ્ટેપ આપણે શું જોયું હતું તો કે ફર્સ્ટ સ્ટેપમાં આપણે કે સ્ટેક છે એ પ્રિપેર કરવાનો. સ્ટેક કઈ રીતના પ્રિપેર થશે તો કે આપણા પોઈન્ટ છે 1, 2, 3, 4 ને 5. સ્ટેક બનશે તમારે આ રીતનો. ગ્લાસ બનાવવાનો છે સોડાનો. કેટલા ભાગ છે તો કે 5. 1, 2, 3, 4 અને 5. આપણો સ્ટેક છે એ પ્રિપેર થઈ ગયો. સેકન્ડ સ્ટેપ આપણું આવે છે. સેકન્ડ સ્ટેપમાં આપણે આપણો સ્ટેક છે એની અંદર સ્ટાર્ટિંગ પોઈન્ટ નક્કી કરીને એ વસ્તુ આપણે સ્ટેકની અંદર મૂકશું. સ્ટાર્ટિંગ તમે ગમે ત્યાંથી કરી શકો, મોજ પડે ત્યાંથી, તમને મજા આવે ત્યાંથી સ્ટાર્ટ કરી શકો. આપણે એથી સ્ટાર્ટ કરીએ. હવે એથી હું સ્ટાર્ટ કરીશ તો સ્ટેકની અંદર સૌથી વહેલા જશે એ. બરોબર, અહીંયા એ છે એ મેં નાખ્યો. એના પછી આવે છે થર્ડ સ્ટેપ. બરોબર, થર્ડ સ્ટેપમાં પછી મારે એ સાથે કોણ કનેક્ટ હતો કે B, C કનેક્ટેડ છે. બરોબર, B ને C કનેક્ટેડ તો મારે અહીંથી આમ જવું હોય તો હું જઈ શકું ને અહીંથી આમે જઈ શકું, પણ આપણે હાલીએ આમ. બરોબર, આ બે રસ્તા તો છે જ તમારા. બરોબર, એ આપણે આગળ જોઈએ એટલે પછી આપણે મોકલીએ C ને એટલે સ્ટેકની અંદર જશે તમારો C. આપણે અહીંથી આમ જવાનું છે. હા, એ પછી આવે છે C. C આપણો છે એ પહોંચી ગયો આમાં સ્ટેકની અંદર. પછી આવે છે તો કે ભાઈ B તો બાકી રહી જાય છે, B થઈને જવાય છે તો આપણે B ને મૂકી દઈએ. તો એના પછીનું નેક્સ્ટ સ્ટેપ આપણું આવશે ફોર્થ સ્ટેપ. ડસ્ટર થોડીક આકૃતિ છે ને એ આપણી બહુ સારી નથી એટલે મારી રીતે સમજાવવાની ટ્રાય કરું છું. 5 B પણ આવે છે તો B ને આપણે લઈ લઈએ. ભાઈ B થઈને જવાય તો છે જ ભાઈ આપણે એન્ડિંગ પોઈન્ટ સુધી. બરોબર છે, તો અહીંયા લઈ લઈએ આપણે. અહીંયા આ બે વેલ્યુ એમનેમ જ રહેશે. B ખાલી ઉપર એડ થશે એટલે A, C અને B. બરોબર, આ વસ્તુ એટલી થઈ. હવે આગળ આવે છે તો કે ભાઈ D પણ આવે છે. બરોબર, D સાથે કોણ કનેક્ટેડ છે તો કે B, C કનેક્ટેડ છે પણ ઓલરેડી વિઝિટ થઈ ગયા છે. બરોબર છે, તો આપણે D ને ટાર્ગેટ કરીએ. બરોબર છે, તો એને મૂકી દઈએ આપણા ગ્લાસની અંદર. A, C, B અને D. બરોબર, એનો કાર્યક્રમ પૂરો થઈ ગયો, B નો પૂરો થઈ ગયો, C નો પૂરો થઈ ગયો, D નો પૂરો થઈ ગયો. બાકી કોણ રહ્યું તો કે E. છઠ્ઠા સ્ટેપમાં આવશે તો કે E ને મૂકી દઈએ આપણે. B છે, થોડોક તમને વ્યવસ્થિત દેખાય. બરોબર, E પણ વિઝિટ થઈ ગયો. ચારે E થી આગળ કાંઈ છે નહીં. બાકી બધાના પોઈન્ટ છે આપણે વિઝિટ થઈ ગયા. તમને જેમ અલ્ગોરિધમ પ્રમાણે કીધું લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, છેલ્લે આવ્યો તો એ પહેલાં રવાના થાય. એટલે એક વસ્તુ એ પણ કીધી અલ્ગોરિધમમાં બેક ટ્રેક. પહેલાં તો અહીંથી અહીંયા સુધીનો ટ્રેક કઈ રીતના બન્યો. બરોબર, પહેલાં શું લીધો? A, C પછી B લીધો. B થી આપણે ગયા ક્યાં? આ રીતનું બનશે તમારું. બરોબર છે, આ રીતનું બની ગયું. હવે બેક ટ્રેકનો કોન્સેપ્ટ આવશે તમારો. હવે એ વસ્તુ કઈ રીતના થશે
કે હવે પાછું મારે ઈથી લઈને એ સુધી જવું, પાછું મારે રાજકોટથી અમરેલી જવું છે. હવે તમને જેમ કીધું લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, લાસ્ટમાં કોણ આવ્યું તો કે ઈ, તો ઈને આપણે ડિલીટ કરવાનું ચાલુ કરશું, એને ઘરે મોકલી દેવું. ડી, બી, સી અને એ, બરોબર. ઈને કાઢી મૂક્યો તો પાછા આપણે જઈએ બેક, બરોબર છે. પાછા બેક આવ્યા, ડી ઉપર આવ્યા, છેલ્લો ડી છે. ટોપ ઓફ ધ સ્ટેક કોને કહેવાશે? તો આપણો ટોપમાં છે અત્યારે, ડી પડ્યો છે. તો કે ભાઈ ડીથી આપણે જવું હોય તો ક્યાંથી જવાય? તો કે બી છે, અહીંયા જુઓ બી આપેલો છે, બરોબર. તો આપણે ડીને આપણે ડિલીટ કરી નાખીએ, એ, સી અને બી, બરોબર. આપણો ડી છે એ ડિલીટ થઈ ગયો. હવે આપણે આવ્યા કઈ બાજુ? અહીંયા હું સાથે સાથે એરો પણ મૂકતો જાઉં છું કે અહીંથી પાછા આપણે રિટર્ન જઈએ છીએ કરે, બરોબર. બી ઉપર આવ્યા આપણે, બીથી મારે એ પણ જવાય છે પણ સી પણ જવાય પાછું રિટર્ન. તો આમાં શું છે જુઓ, બી આપેલો છે, તો 9મું સ્ટેપ આપણું આવશે બીને ડિલીટ કરી નાખીએ એટલે વાય વધ્યું એ અને સી, બરોબર. જે રસ્તે આવ્યા હતા એ જ રસ્તે પાછું રિટર્ન થવાનું છે, બરોબર. આપણો સી સુધી પહોંચ્યા આપણે. હવે આપણે સીને ડિલીટ કરીએ, ઓકે. 10મું સ્ટેપ આપણું આવશે એ, બરોબર. એ સુધી આપણે પહોંચી ગયા. અહીંયા આ વસ્તુની કાંઈ અત્યારે જરૂર છે નહીં, કારણ કે ઓલરેડી આપણે બીથી લઈને એ સુધી જાય છે એટલા માટે. હવે વાય વૈધો છે કોણ? તો કે એ આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર પાછા પહોંચી ગયા. તો 11મું સ્ટેપ આપણું આવશે પાછું ખાલી. 16 આપણે છે એ પી લીધી આખી. એટલે તમારો ફાઇનલ આખો સ્પાનિંગ ટ્રીનો ગ્રાફ છે એ હું તમને કહું, પણ એની પહેલાં ફરીથી સ્ટેપ સમજી લ્યો કે શું કર્યું મેં મારો છે એ સ્ટેક પ્રિપેર કર્યો, એક સ્ટાર્ટિંગ પોઈન્ટ નક્કી કર્યો, એની હારે જે કનેક્ટેડ થતા હતા એ 1 બાય 1 વેલ્યુને હું ઇન્સર્ટ કરતો ગયો આની અંદર. એમ કરીને મેં આખું સ્પાનિંગ ટ્રી બનાવ્યું, અને એ જ રીતના બેક ટેકથી પાછો હું મારા ઈથી લઈ અને એ સુધી પહોંચ્યો હું, અને મારું ફાઇનલી જે સ્ટેક છે એ મેં ખાલી કરી નાખ્યું. બીજું કાંઈ નવીન કર્યું નથી આની અંદર. એટલે ફાઇનલ આઉટપુટ છે તમારું એ તમને મળશે સ્પાનિંગ ટ્રી આ મારું છે એ ફાઇનલ આઉટપુટ, બરોબર. DFSની અંદર છે કાંઈ નહીં, એકદમ ઇઝીમાં ઇઝી કોન્સેપ્ટ છે. એકવાર તમને અલ્ગોરિધમ મગજમાં બેઠી ગયો તો આ વસ્તુ તમે ઇઝીલી ગમે એ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકો. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમ્પ્યુટર રિલેટેડ, ટેકનોલોજી રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલ પર તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.